સો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં। તો આજે મારો યુટ્યુબ પર પહેલો દિવસ છે વિડીયો બનાવવાનો। તો આજે આપણે પહેલા દિવસે હનુમાનજીનું ડ્રોઈંગ બનાવવાના છીએ। તો હનુમાનજીનું પેન્સિલ ડ્રોઈંગ આપણે કેવી રીતે બનાવે છે, તેના માટે કયા કયા ટૂલ્સ વપરાય છે તે આપણે વાત કરવાના છીએ। તો ચાલો શરૂઆત કરીએ। તો આ ડ્રોઈંગ બનાવવા માટે હું સૌપ્રથમ યુઝ કરું છું એક 4Bની પેન્સિલ, એક 10Bની પેન્સિલ, એક ઇયરબડ એન્ડ એક સંચો। તો આટલી વસ્તુ તમારી પાસે હોય અને પેપર પર તો તમે સારી રીતે ડ્રોઈંગ બનાવી શકો છો। તો ચાલો શરૂઆત કરીએ।